કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને એડ્યુસ્કી એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. તો હવે મિત્રો આપણે ચેપ્ટર નંબર 13 એટલે કે આંકડાશાસ્ત્રમાં સ્વાધ્યાય 13.2 નો પાંચમો દાખલો જોવાનો છે મિત્રો. હવે અહીંયા શું છે કે એક દિવસ એટલે કે વન ડે ક્રિકેટ રમાતી હતી, બરોબર? અને એની રકમ હું તમને વાંચીને સંભળાવું કે જુઓ, વન ડે ક્રિકેટ રમાતી હતી, બરોબર? એની અંદર તમને રન આપેલા છે અને બેટ્સમેનની સંખ્યા આપેલી છે. અહીંયા તમને રન અને એની સામે બેટ્સમેનની સંખ્યા આપેલી છે. તો આપણને શું કીધું છે કે એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યાના માહિતીનો બહુલક શોધો. તો તમારે શું શોધવાનું છે મિત્રો? બહુલક. તો બહુલક માટે મેં તમને સૂત્ર તૈયાર કરાવડાવ્યું હતું કે ભાઈ Z એટલે ઝરીન ખાન, બરોબર ને? બહુ કેવી લાવવાની મિત્રો? કે સાહેબ ઝરીન ખાન જેવી લાવવાની. અને લાવો એટલે લખી નાખો L. લગ્ન કરીને લાવો મિત્રો એટલે કેટલા વાગ્યાનું મુહૂર્ત? કે સાહેબ 10 વાગ્યાનું મુહૂર્ત, બરોબર? અને તેને તમે ગ્રહ પ્રવેશ કરાવો, બરોબર? એ ગ્રહ પ્રવેશ કરાવવા માટે પેલા પગલા પડાવો છે, બરોબર? તે પગલા કેટલા ચલાવવાના? તો 2102 પગલા ચલાવવાના મિત્રો. પછી જ એને આપણે ગુજરાતી એટલે કે દેશી ભાષામાં કહીએ, સાસરીને શું કે ગામડામાં? હાહરી, બરોબર? તો સાસરીમાં એટલે કે પછી જ એને આવવા દીધી, બરોબર? હાહરીમાં એટલે લખી નાખ્યો H. તો એ લખી નાખો F એ લખી નાખો F માઈનસ F0 માઈનસ F2. તો આ થઈ ગયું તમારું મિત્રો બહુલકનું સૂત્ર. હવે આપણે આ દાખલા ઉપર ફોકસ કરીએ. તો મેં તમને અગાઉ પણ કીધેલું કે દાખલો ગણતા પહેલા એનું સૂત્ર લખવું અગત્યનું છે, બરોબર? તો પહેલા આપણે સૂત્ર જોયું. હવે સૂત્રની અંદર શું શું માંગે છે એ આપણે અહીંયાથી એની રકમો કાઢવાની. તો કેવી રીતે? સૌથી મોટામાં મોટી આવૃત્તિ જે તમને આપેલી છે એ કેટલી આપેલી છે? તો કે સાહેબ 18. એ 18 આવૃત્તિ છે એટલે તમારે જુઓ યાદ કરવાની. માધુરી દીક્ષિત શું કહેતી હતી? 1 2 3 4 5 6 એવી રીતે ગીત ગાતી હતી ને. તો આપણે પણ અહીંયા F1 F2 અને F0 શોધવાનું છે. તો એક એટલે આપણો જે સૌથી મોટી આવૃત્તિ હોય એને એક ધારવાનું. એક પછી કોણ આવે? કે સાહેબ માધુરી દીક્ષિત કહેતી હતી 1 2 3, બરોબર? તો 2 એટલે શું આવે અહીંયા? એનાથી નીચેની એટલે કે F2. એનાથી ઉપરનું શું થઈ જાય? તો કે સાહેબ 0 નું, બરોબર? તો કે સાહેબ 1 પહેલા આવી જાય 0 એટલે લખી નાખ્યું F0. તો ધ્યાન આપો, આપણને અહીંયા મળી ગયું F1 F0 અને F2. હવે આપણે શોધવાનું શું રહ્યું? તો કે સાહેબ L અને H, બરોબર? L અને H શોધવાનું રહ્યું. તો H એટલે કે સાહેબ H એટલે વર્ગ અંતરાલ. વર્ગ અંતરાલ એટલે કે સાહેબ આ અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા બંને વચ્ચેનું અંતર, બરોબર? કે ભાઈ અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા, ના કે પેલી પાકિસ્તાન વાળી સીમા, બરોબર ને મિત્રો? તો ધ્યાન આપો, અધઃ સીમા અને ઉર્ધ્વ સીમા બંને વચ્ચેનું અંતર કેટલું છે? તો કે ભાઈ બંને વચ્ચેનું અંતર જો 3000 થી 4000, 4000 થી 5000, 5000 થી 6000, 6000 થી 7000, એવી રીતે જુઓ દરેક વચ્ચે 1000 નું અંતર પડે છે. તો એ તમને મળતો વર્ગ અંતરાલ મળશે મિત્રો. વર્ગ અંતરાલ H બરાબર 1000, બરોબર? આ 1000 મળી ગયું મિત્રો. તો તમને જુઓ આ F1 મળી ગયું, F2 F0, F1 F0, F2 મળી ગયું, H મળી ગયો. હવે શોધવાનું શું? કે સાહેબ L. તો L એટલે મિત્રો જે તમે અહીંયા તમારી મુખ્ય આવૃત્તિ ધારી છે એટલે કે મુખ્ય આવૃત્તિ એટલે F1, બરોબર? જે F1 ધારી છે એનો જે વર્ગ હોય એની અધઃ સીમા. અધઃ સીમા એટલે આગળવાળી, બરોબર? સંખ્યા. તો ધ્યાન આપો, એ લખવાનું કે અહીં મોટી આવૃત્તિ એટલે કે મહત્તમ આવૃત્તિ પણ લખાય. તો મોટી આવૃત્તિ કેટલી છે? 18 છે. એટલે કે તો F0 કેટલા થવાના? F0 એના આગળના વર્ગની આવૃત્તિ. તો F0 થઈ ગયા 4, F1 થઈ ગયા 18 અને F2 થઈ ગયા મિત્રો 9, બરોબર? અને H અહીંયા મળી ગયો 1000. અને એના આગળના વર્ગ એટલે કે જે વર્ગ તમારો મુખ્ય હોય એ મુખ્ય વર્ગની શું જોવાની? અધઃ સીમા. તો મુખ્ય વર્ગની અધઃ સીમા તમને મળી ગઈ છે 4000.
તો એ લખવાનું L બરાબર 4000. બરોબર. હવે મિત્રો આપણે જોઈએ તો બધી જ કિંમતો સૂત્રની આપણને મળી ગઈ છે. તો સૂત્રની અંદર આપણે કિંમત મૂકીએ તો એ લખું છું કે ભાઈ સૂત્રમાં કિંમત મૂકતા સૂત્રની અંદર બધી જ કિંમતો મળી ગઈ છે. તો હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ તો જુઓ અહીંયા z બરાબર L કેટલા છે તો L છે 4000 વત્તા F1 કેટલા છે 18 માઈનસ F0 કેટલા છે આપડા 4 ભાગ્યા 2 into F1. F1 કેટલા છે કે ભાઈ 2 તો મૂકી દીધા. F1 કેટલા છે 18 માઈનસ F0 કેટલા છે કે સાહેબ 4 માઈનસ F2 કેટલા છે આપણા જોડે 9 ગુણ્યા 1000. ચલો હવે શું કરીએ આપણે સાદું રૂપ આપીએ તો z બરાબર 4000 વત્તા 18 માંથી 4 જશે એટલે રહેશે 14. અહીંયા થઈ જશે 36 માઈનસ જો મિત્રો 9 ને 4 કેટલા જશે 13 તો ગુણ્યા 1000 એમના એમ. હવે હજુ પણ સાદું રૂપ આપીએ તો 4000 વત્તા 14 માંથી એટલે કે જો 14 એમના એમ આ 36 માંથી 13 જશે એટલે જો રહેશે આપડા 23 ગુણ્યા 1000. હવે શું કરીએ 14 ભાગ્યા 23 કરીએ મિત્રો તો 14 ભાગ્યા 23 એટલે જો અહીંયા મેં તમને મારા માટે ઘડિયો લખી નાખ્યો છે. બરોબર. તો 14 ભાગ્યા 23 કરો તો ભાગ ના ચાલે એટલે પોઈન્ટ મૂકીને શૂન્ય મૂકીને પોઈન્ટ મૂકવાનો એટલે એ થઈ જશે 0. 23 છંગ 138 થઈ જશે. વધ્યા કેટલા મિત્રો આપણા જોડે કે સાહેબ 2. ભાગ ના ચાલે એટલે એ શૂન્ય મૂકીને ઉતારવું પડશે પણ હજુ પણ ભાગ નહીં ચાલે એટલે એ શૂન્ય ઉતરી જશે. તો ધ્યાન આપો 23 કેટલા થશે 23 184 થવાના મિત્રો. તો જો એ 184 કરે તો વધશે કેટલા કે સાહેબ જો 84 ને 6 90 ને 100 એટલે કે 16 વધવાના. બરોબર. અહીંયા આપણે શું કરીશું શૂન્ય ઉતારીશું અને જોશું તો જો અહીંયા ફરીથી આપણે કેટલા કરીશું તો 23 છંગ કેટલા રહેશે 138 વધશે કેટલા મિત્રો તો 38 ને 40 ને 20 એટલે કે 22 બગડો વધ્યો. હવે આપણે શું કરીએ તો અહીંથી 0 ઉતારીશું તો જો એ તમારો જવાબ શું આવ્યો તો આપણે આંકડા એટલે કે પોઈન્ટ પછી 4 આંકડા રાખીએ તો પોઈન્ટ પછી 4 આંકડા રાખી અને અહીંયા જવાબ મૂકું છું તો 4000 વત્તા 0.608 બરોબર 6 એટલે કે ભાઈ 6086 ગુણ્યા 1000. હવે 1000 વડે હું ગુણું છું મિત્રો તો શું થશે આ પોઈન્ટ છે એ ક્યાં જતો રહેશે તો જમણી બાજુ જવાનો તો આ 1 2 3 બરોબર 3 જાય કેમ 3 શૂન્ય હતા એટલા માટે. તો જોઈએ 4000 વત્તા 608.6 આ રીતે રહેવાનું. હવે શું કરીએ એનો સરવાળો કરી નાખીએ મિત્રો તો એનો સરવાળો કરીએ તો જવાબ જુઓ 4608.6 આ રીતે તમારો જવાબ આવ્યો. તો જો અહીંયા લખું છું કે z બરાબર 4608.6 તો અહીંયા લખું છું કે અહીં મળતી માહિતીનો બહુલક 4608.6 મળે છે. અહીં મળતી માહિતીનો બહુલક 4608.6 મળે છે. તો આમ મિત્રો તમારો આ જે 13.2 નો આ પાંચમો દાખલો છે અહીંયા પૂરો થાય છે. આની અંદર કોઈ પણ જાતનો ડાઉટ હોય અથવા ગણિતના કોઈ પણ ચેપ્ટરમાં કોઈ પણ જાતનો ડાઉટ હોય ધોરણ 10 માં તો તમે મને જે વિડિયોની લાસ્ટમાં WhatsApp નંબર આપેલો છે એની ઉપર શેર કરી શકો છો જેથી હું તમને વિડિયોની અંદર જવાબ આપી શકું. અને મિત્રો
જો તમને આ વિડીયો ગમતો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી અમને નવા નવા આવા વિડીયો બનાવવાની પ્રેરણા મળી રહે. ધન્યવાદ.